રાજ્યના તબીબી શિક્ષકોને અપાતા માસિક વેતનમાં 30-55% સુધીનો વધારો. ખાનગી પ્રેક્ટિસ સિવાય સેવારત વર્ગ 1 અને 2ના તબીબી શિક્ષકોને મળશે લાભ. આરોગ્ય વિભાગના આજના ઠરાવથી નિર્ણય બનશે અમલી. ગાંધીનગર સ્પીપા કેમ્પસ અને અમદાવાદમાં બનેલ નવા ઓફિસર હોસ્ટેલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું લોકાર્પણ. પ્રતિનિધિઓને સાચા અર્થમાં કર્મયોગી બનવા મુખ્યમંત્રીએ કરી અપીલ. નવા બિલ્ડિંગમાં 100 વ્યક્તિઓ માટે સેમિનાર હોલ, 3 સ્કિલ ડેવલપમેન્ટ રૂમ્સનું નિર્માણ. સુરતના માંગરોળના મોટા બોરસરા ગામે સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ. 3 આરોપીઓ પૈકી 2ની ઓળખ. પોલીસે અલગ અલગ ટીમો બનાવી શરૂ કરી તપાસ. ગુજરાતના લોથલમાં વિશ્વના સૌથી મોટા નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનો કરાશે વિકાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં અપાઈ મંજૂરી. મફત કોરિડોર ચોખાના પુરવઠાને ડિસેમ્બર 2028 સુધીમાં કરાવશે નિશ્ચિત. સાથે સરહદી વિસ્તારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વિસ્તારવાની યોજનાને પણ અપાઈ મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રને આપી 7,600 કરોડ રૂપિયાની પરિયોજનાઓની ભેટ. ભારતીય કૌશલ્ય સંસ્થાન મુંબઈ અને મહારાષ્ટ્રના વિદ્યા સમીક્ષા કેન્દ્રનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું કોંગ્રેસની વિભાજન નીતિ પર પ્રહાર કરતા કહ્યું તમામ યુક્તિઓ છતાં લોકો નફરતના ષડયંત્રનો ભોગ ન બન્યા. હરિયાણામાં સ્પષ્ટ જનાદેશ મળ્યા બાદ પ્રધાનમંત્રી સહિત ભાજપના શીર્ષ નેતૃત્વને મળ્યા નાયબ સિંહ સૈની. દેવેન્દ્ર કાયદિયાન, રાજેન્દ્ર જૂન અને સાવિત્રી જિંદાલે સૈનીને આપ્યું સમર્થન. રસાયણ વિજ્ઞાનના વર્ષ 2024 માટેના નોબેલ પુરસ્કારની જાહેરાત. ડેવિડ બેકરને એક નવા પ્રકારનું પ્રોટીન બનાવવા, તો ડેમિસ હસાબિસ અને જ્હોન જમ્પરને પ્રોટીનની રચના સમજાવવા માટે એઆઈ મોડેલ બનાવવા સંયુક્ત રીતે મળ્યું ઇનામ. આજે શારદીય નવરાત્રિનું 7મું નોરતું. આજે નવદુર્ગાના મા કાલરાત્રિ સ્વરૂપની કરાય છે પૂજા. તાપીના તાંડકુવા ગામે આહિર સમાજના પારંપરિક પહેરવેશમાં ગરબાની રમઝટ. તલવાર રાસે જમાવ્યું આકર્ષણ. આજે T20 મહિલા વર્લ્ડ કપમાં ભારત શ્રીલંકા વચ્ચે મુકાબલો. સાંજે 7:30 કલાકે શરૂ થશે મેચ. તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે પુરુષ T20 મેચનો મુકાબલો શરૂ. બાંગ્લાદેશે ટોસ જીતી લીધો બોલિંગનો નિર્ણય.